હેલો એવરીવન, વેલકમ ટુ હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલ. હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 6 જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ નીચેનામાંથી કોના દ્વારા રણ વિજય અભ્યાસ છે શરૂ કરવામાં આવ્યો છે? રણ વિજય અભ્યાસ કહી દો તો રણ વિજય એક્સરસાઇઝ કહી દો. હાલમાં જ આ કોણે શરૂ કરી છે? આ એક્સરસાઇઝ છે બરાબર, હાલમાં જ શરૂ કરી છે ભારતીય વાયુસેનાએ. તો આન્સર આવશે ભારતીય વાયુસેના. ભારતીય વાયુસેના દ્વારા હાલમાં જ રણ વિજય એક્સરસાઇઝ શરૂ કરવામાં આવી છે, અથવા તો રણ વિજય અભ્યાસ શરૂ કરવામાં આવ્યો છે. ભારતીય વાયુસેનાના કઈ કમાન્ડે શરૂ કરી છે? તો કે સેન્ટ્રલ એર કમાન્ડ દ્વારા આ અભ્યાસ શરૂ કરવામાં આવેલો છે. અહીં સુધી ક્લિયર? બાકી સેન્ટ્રલ એર કમાન્ડ છે એનું મુખ્ય મથક ક્યાં આવેલું છે એ યાદ રાખો, ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં. પ્રયાગરાજમાં જ કુંભ મેળો થવાનો છે 2025માં, બરાબર. તો મહાકુંભ મેળો એ પ્રયાગરાજમાં થાય છે. આ ઉપરાંત જે ભારતીય સેના છે એમણે બુલંદ ભારત છે એક્સરસાઇઝ કરી હતી. તો એ ક્યાં કરી હતી? અરુણાચલ પ્રદેશમાં કરી હતી. અગ્નિઅસ્ત્ર 1 નામની એક્સરસાઇઝ છે લદ્દાખમાં કરી હતી, એ પણ ભારતીય સેનાએ કરી હતી. અને ઓપરેશન જલ રાહત આ ભારતીય સેનાએ કરી હતી. ભારતીય વાયુસેના પરથી લખાઈ ગયું છે આસામ રાજ્યમાં, બરાબર. તો આ પણ ધ્યાન રાખશું, ભારતીય સેનાએ ઓપરેશન જલ રાહત છે એ આસામ રાજ્યમાં કરી હતી. એના પછી બર્મિંગહામ યુનિવર્સિટી, એમના દ્વારા છે નીચેનામાંથી કયા ભારતીય ગાયક છે એને ડોક્ટરની પદવીથી સન્માનિત કરવામાં આવ્યા છે? એક ભારતીય ગાયક છે એને બર્મિંગહામ યુનિવર્સિટી જે ક્યાં આવી? ઇંગ્લેન્ડમાં આવી. તો એમના દ્વારા શંકર મહાદેવનને આ પુરસ્કાર આપવામાં આવ્યો છે. તો આન્સર આવશે શંકર મહાદેવન. ઇમેજમાં તમે જોવો છો, બરાબર. શંકર મહાદેવન છે, બરાબર. જે એક શિવ તાંડવ એમનું મને એક સોંગ છે, મને બહુ ગમે છે, બરાબર. તો ખૂબ જ સરસ એકી શ્વાસમાં એકદમ સ્પીડમાં ગીત ગાતા હોય, વચ્ચે શ્વાસ લેવાની પણ જગ્યા ન હોય એવા ગીત ગાવા માટે પ્રખ્યાત છે. એક બ્રીથલેસ એમનું સોંગ છે, બરાબર. એ પણ ખૂબ સરસ છે, જો સાંભળવા લાયક છે. તો એમને અત્યારે બર્મિંગહામ યુનિવર્સિટી છે એમણે આ ડોક્ટરની પદવીથી સન્માનિત કર્યું છે. શંકર એહસાન લોહી 3 વ્યક્તિની જોડી હતી, બરાબર. એમાં ત્રણેય અલગ અલગ ધર્મના. શંકરની વાત કરીએ તો હિન્દુ ધર્મના હતા, એહસાન મુસ્લિમ ધર્મના હતા અને લોય એક ખ્રિસ્તી ધર્મના હતા. આ જોડી એમની ખૂબ પ્રખ્યાત હતી, શંકર એહસાન લોય તરીકે ઓળખાતી હતી, બરાબર. બર્મિંગહામ યુનિવર્સિટી એમના વિશે વાત કરીએ તો યુકેમાં આવેલી છે, ઓકે. અને યુકેની વાત આવી છે તો થોડુંક ચર્ચા કરી લઈએ. તો યુકે છે, બરાબર, એમના દ્વારા આંતરરાષ્ટ્રીય બુકર પુરસ્કાર આપવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય બુકર પુરસ્કાર કેવી કૃતિ મળે? જે ઓરિજિનલી અંગ્રેજી સિવાય કોઈ બીજી ભાષામાં લખાયેલી હોય. એક ખાલી બુકર પુરસ્કાર પણ આવે છે, એ માત્ર અંગ્રેજીમાં હોય એવી કૃતિ માટે હોય છે, બરાબર. પણ અહીંયા આંતરરાષ્ટ્રીય બુકર પુરસ્કાર હોય એટલે અંગ્રેજી સિવાયની કૃતિઓ માટેની વાત થાય. અત્યારે મળ્યો જોર્જી ગોસ્પોડિનોવને કઈ કૃતિ માટે? ટાઈમ શેલ્ટર નામની કૃતિ માટે મળ્યો હતો. ગયા વર્ષે ભારતની ગીતાંજલિ શ્રીને મળ્યો હતો. એમની કૃતિ રેત સમાધિ હતો, તો ટોમ્બ ઓફ સેન્ડ. અંગ્રેજીમાં કહે તો ટોમ્બ ઓફ સેન્ડ હતું, ગુજરાતીમાં કહે તો રેત સમાધિ માટે મળ્યો હતો, બરાબર. આ વર્ષે જોર્જી ગોસ્પોડિનોવને મળ્યો છે. 2022ના જે કોમનવેલ્થ ગેમ હતા ઇંગ્લેન્ડના બર્મિંગહામમાં થયા હતા, તો એ પણ અગત્યનો પોઈન્ટ છે. અને હવે પછી થશે 2026માં ઓસ્ટ્રેલિયામાં થશે, વિક્ટોરિયા શહેરમાં. WHO દ્વારા ક્લાઇમેટ ચેન્જ અને હેલ્થ માટે સ્પેશિયલ ડાયરેક્ટર જનરલ એનવોય તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો WHO દ્વારા આ નિયુક્તિ કરવામાં આવી છે. સ્પેશિયલ ક્લાઇમેટ ચેન્જ અને હેલ્થ માટે નિયુક્ત કર્યા છે. તો આ કર્યા છે એલિસા હેલી, ના સોરી, ડોક્ટર વેનેસા કેરી. એલિસા હેલી નહીં, વેનેસા કેરી, બરાબર. તો આ ક્લાઇમેટ ચેન્જ અને હેલ્થ માટે સ્પેશિયલ ડાયરેક્ટર તરીકે વેનેસા કેરીની નિયુક્તિ કરવામાં આવી છે, ઓકે. આ ઉપરાંત WHO એક કારણથી ચર્ચામાં હતું. WHO ના જે વડા છે ટેડ્રોસ આધાનમ, એમને ઓલિમ્પિક ઓર્ડર પુરસ્કાર આપવામાં આવ્યો હતો. કોણે આપ્યો હતો? IOC, ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી. એની 2023ની બેઠક મહારાષ્ટ્રના મુંબઈમાં થવાની છે, એ પણ યાદ રાખજો. બાકી WHO દ્વારા હાલમાં જ બેલીઝ નામનો એક દેશ છે એને મેલેરિયા મુક્ત જાહેર કરવામાં આવ્યો છે. પ્રશ્ન GPSC પૂછાશે, WHO મેલેરિયા મુક્ત હાલમાં કોને જાહેર કર્યું? એક તો બેલીઝને હમણાં કર્યું, એની પેલા 2 દેશોને કર્યા હતા. એમાં એક હતું તજાકિસ્તાન, બીજું હતું એઝરબાઈજાન. આ બંનેને મેલેરિયા મુક્ત કર્યા હતા. બાકી વિશ્વ મલેરિયા દિવસ 25 એપ્રિલે હોય છે, એને પણ યાદ રાખી લેજો. હાલમાં જ કયા મંત્રાલયે પિક્સેલ કંપની સાથે જીઓ સ્પેશિયલ સમાધાન માટે કરાર કર્યા છે? તો કયા મંત્રાલયે કરાર કર્યા છે? આ કર્યા છે કૃષિ ખેડૂત કલ્યાણ મંત્રાલયે કરાર કર્યા છે. તો આન્સર આવશે કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય. ભારતનું કૃષિ ખેડૂત કલ્યાણ મંત્રાલયે પિક્સેલ કંપની સાથે કરાર કર્યા છે.
પિક્સેલ કંપની છે બરાબર, એ બીજા પણ એક કારણથી ચર્ચામાંથી ઈસરો સાથે PSLV C-54 ની મદદથી EOS-06 સેટેલાઇટ લોન્ચ કર્યો હતો, અને ઓસિનસેટ સેટેલાઇટ પણ કહેવાય છે. તો બંનેનું થોડું પિક્સેલનું પણ આની અંદર યોગદાન હતું. આ ઉપરાંત લગભગ એકારે 8 સેટેલાઇટ લોન્ચ કર્યા હતા ને, એમાં એક આનંદ નામનો સેટેલાઇટ હતો, એ પિક્સેલ કંપનીનો હતો. તો એ પણ એક યાદ રાખજો, આપણી પિક્સેલ આનંદ સેટેલાઇટ કોણે લોન્ચ કર્યો પૂછે તો પિક્સેલ કંપનીએ લોન્ચ કર્યો હતો. એના પછી ભારતનું કયું મંત્રાલય છે એમના દ્વારા નંદી પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે? આ નંદી પોર્ટલ કોણે શરૂ કર્યું છે? ભારતનું મત્સ્ય પશુપાલન અને ડેરી ઉદ્યોગ મંત્રાલય શરૂ કર્યું છે. ધ્યાન રાખજો, નંદી જોઈને સાંસ્કૃતિક મંત્રાલય આવી જાય કે ભાઈ ભગવાનનું નામ છે, સંસ્કૃતિનું કંઈક હશે. પણ ધ્યાન રાખજો, આ મત્સ્ય પશુપાલન અને ડેરી મંત્રાલય શરૂ કર્યું છે. આન્સર આવશે મત્સ્ય પશુપાલન અને ડેરી મંત્રાલય. નંદી પોર્ટલ આ મત્સ્ય પશુપાલન ડેરી મંત્રાલય શરૂ કર્યું છે. આનું પૂરું નામ પૂછી શકે, NOC અપ્રુવલ ફોર ન્યૂ ડ્રગ એન્ડ ઇનોક્યુલેશન સિસ્ટમ, આ નંદીનું પૂરું નામ છે. મત્સ્ય પશુપાલન ડેરી મંત્રાલય કોની સાથે મળીને કર્યું છે? તો કે સેન્ટ્રલ ડ્રગ સ્ટાન્ડર્ડ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશન, આ બંને મળીને કર્યું છે. આ સેન્ટ્રલ ડ્રગ સ્ટાન્ડર્ડ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશન છે એ કયા મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે એવું પણ પૂછી શકે છે. તો આ કયા મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે? સ્વાસ્થ્ય મંત્રાલય અંતર્ગત કાર્ય કરતી એક સંસ્થા છે. મત્સ્ય પશુપાલન મંત્રી પૂછી શકે તમને તો પરસોત્તમ રૂપાલા છે. સ્વાસ્થ્ય મંત્રી પૂછી શકે તો મનસુખભાઈ માંડવિયા છે. હાલમાં જ નીચેનામાંથી કયા રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશો દ્વારા ઓપરેશન કવચ શરૂ કરવામાં આવ્યું છે? ઓપરેશન કવચની વાત થાય છે તો આ ઓપરેશન કવચ છે આ કોણે શરૂ કર્યું છે? આ શરૂ કર્યું છે દિલ્હીની સરકારે. આન્સર આવશે દિલ્હી. અરવિંદ કેજરીવાલની સરકાર છે, આમ આદમી પાર્ટીની, ઓપરેશન કવચ શરૂ કર્યું છે. શા માટે? તો કે નશીલી દવાઓ છે એની હેરફેરને રોકવા માટે. આવું જ પંજાબ રાજ્યની સરકારે શરૂ કર્યું હતું ઓપરેશન ક્લીન, એ ડ્રગ્સની થતી હેરફેરને રોકવા માટે હતું. ઓપરેશન કરુણા સુડાનમાં ફસાયેલા ભારતીય નાગરિકો છે એને ભારતમાં પરત લાવવા માટે કર્યું હતું. ઓપરેશન દોસ્ત તુર્કીમાં ભૂકંપ આવ્યો, 7ની તીવ્રતાનો ત્યાં બચાવવા માટે બચાવ દળ મોકલ્યું, ઓપરેશન દોસ્ત હેઠળ મોકલ્યું. આવા ઘણા બધા ઓપરેશનો છે. થોડુંક સાથે સાથે કરંટ અફેરનું રિવિઝન થતું રહેશે તો જ તમને બધું યાદ રહેશે. બાકી તમને ભાઈ સાહેબ એમ થાય છેલ્લી ઘડીએ હું GPSC કરી લઈશ કરંટ અફેર વાંચીને, 1-2 મેગેઝિન વાંચીને, તે શક્ય નથી. ડેઈલી તમારે થોડું ઘણું જતું રહેવું પડે કરંટ અફેર, અને પછી એક સાથે મેગેઝિન વાંચો, ટેસ્ટ આપો, તો એ પછી તમારો કરંટ અફેર છે તમને થોડુંક માઇન્ડમાં સેટ થતું જાય. બરાબર, શરૂ કરીએ એના પછીનો ક્વેશ્ચન. હાલમાં જ નીચેનામાંથી કઈ કંપની દ્વારા ભારતમાં ગિફ્ટ સિટીમાં પોતાનું વૈશ્વિક ફિનટેક પરિચાલન કેન્દ્ર છે એ ખોલવામાં આવ્યું છે? તો ગૂગલે શરૂ કર્યું છે પોતાનું વૈશ્વિક ફિનટેક પરિચાલન કેન્દ્ર છે એ ભારતના ગિફ્ટ સિટીમાં ખોલ્યું છે. ગિફ્ટ સિટી ક્યાં આવ્યું એવું પૂછે તો ગુજરાતમાં આવ્યું. ગિફ્ટ સિટીનું પૂરું નામ પૂછે તો ગુજરાત ઇન્ટર ફાઇનાન્સ ટેક સિટી, આ એનું પૂરું નામ છે. ગિફ્ટ સિટીના હાલના ચેરમેન પૂછી શકે છે, બહુ અગત્યનો ક્વેશ્ચન છે. એ છે હસમુખ અઢિયા છે, એ ગિફ્ટ સિટીના અત્યારે ચેરમેન છે. ડ્રીમ સિટી પૂછે તો એ સુરત છે. બરાબર, ગિફ્ટ સિટી પૂછે તો ગુજરાતમાં આવ્યું છે, ગુજરાત ઇન્ટર ફાઇનાન્સ ટેક સિટી. બરાબર, અને ડ્રીમ સિટી પૂછે તો ગુજરાતનું સુરત. હાલમાં જ UN અથવા તો UNOOSA, તો UNOSA છે એ એના નવા નિદેશક તરીકે કોની નિયુક્તિ થઈ છે? એક ભારતીય વ્યક્તિની નિયુક્તિ થઈ છે, આરતી હોલ્લા મૈની. આરતી હોલ્લા મૈની છે એ UNOOSA ના નવા નિદેશક બન્યા છે, ભારતીય મૂળના છે, એટલા માટે અગત્યનું છે. આનું પૂરું નામ પૂછી શકે તમને, UN ઓફિસ ફોર આઉટર સ્પેસ અફેર. UN ઓફિસ ફોર આઉટર સ્પેસ અફેર, એમાં ભારતીય વ્યક્તિની નિયુક્તિ થઈ છે, તો આપણા માટે અગત્યનું છે. તો અત્યાર સુધી તમે નામે નહીં સાંભળ્યું કે સંયુક્ત રાષ્ટ્રની આવી કોઈક સંસ્થા છે. બરાબર, તો અહીંથી ક્વેશ્ચન GPSCમાં આવે. જે વસ્તુ તમે નામે ન સાંભળી હોય ને એવો કોઈ ટ્રેન્ડિંગમાં ટોપિક આવી જાય ને કોઈ ભારતીય મૂળનો વ્યક્તિ આવી જાય, બરાબર, તો એ અગત્યનું થાય. તો આની સ્થાપના 1956માં થઈ. ત્યાંનું મુખ્ય મથક ઓસ્ટ્રિયાના વિયના શહેરમાં આવેલું છે. આ 2-4 પોઈન્ટ યાદ રાખી લો ને, આમાંથી તમારું GPSC સેટ થઈ જાય. હાલમાં જ સરોગેસીની મદદથી જન્મેલું સૌથી પહેલું વાછડું, એનું નામ શું છે? સરોગેસીની મદદથી જન્મેલું વાછડું, બરાબર, આનું નામ રાખ્યું છે પદ્માવતી. હવે સાહેબ તમને સરોગેસીની મદદથી જન્મેલું વાછડું, આ સરોગેસી એટલે શું એ સમજાવું. હવે વાછડું છે, બરાબર, એમાં કોઈ એગ છે, બરાબર, એનો લીધો, બરાબર, કોઈક મેલ છે, સોરી ફિમેલ છે, એનું એગ લીધું, ફિમેલનું નામ છે એ, એનું શું લીધું? એગ લીધું, બરાબર, અને સ્પર્મ લીધું, બરાબર, એક બુલનું, અને એનું નામ આપી દઈએ બી. આ બેને મિક્સ કર્યા, બરાબર, તો એક શું કહેવાય
વાછડાનું જન્મ થયો, મીન્સ કે ફર્ટિલાઇઝ થઈ ગયું એ, બરાબર. તો ફર્ટિલાઇઝ થઈ ગયું, બરાબર, પછી એ અત્યારે કોના ગર્ભમાં છે, તો કે એના ગર્ભમાં છે. હવે કોઈક સી અલગથી ગાય લાવવામાં આવે, બરાબર, અને આમના ગર્ભમાંથી કાઢી અને એ સી ના ગર્ભમાં નાખવામાં આવે, બરાબર. તો એ રીતે જે વાછડું જન્મે છે એને કહેવાય સરોગેસી. સરોગેસી નું મારા ખ્યાલથી તમે મિનિંગ સાંભળેલો જ હશે, પણ છતાં પણ જે લોકોને, ઘણા લોકોને ખબર ના હોય એના માટે છે, બરાબર. તો આ સરોગેસીની મદદથી જન્મેલું સૌથી પહેલું વાછડું છે એ પદ્માવતી નામ આપ્યું છે એને. કોણે વિકસિત કર્યું તો કે વેંકટેશ્વર વેટરનરી યુનિવર્સિટી, પ્રાણીઓના અભ્યાસ માટેની જે યુનિવર્સિટી વેટરનરી કહેવાય, તો વેંકટેશ્વર વેટરનરી યુનિવર્સિટી છે એમના દ્વારા આ વાછડાને જન્મ આપવામાં આવ્યો છે. ત્યાં ઉછેર એનો કરવામાં આવે છે તિરુમાલા દેવસ્થાનમ, આંધ્રપ્રદેશ ખાતે. તો ક્યાં જન્મવું એવું પૂછે તો આંધ્રપ્રદેશમાં, બરાબર. બાકી સાહેવાલ જાતિની ગાયનું આ વાછડું છે, તો કઈ જાતિની ગાયનું વાછડું હતું એવું પણ પૂછે તો સાહેવાલ ગાય, બરાબર. એ ક્લોનિંગની મદદથી પણ ગીર જાતિની ગાયના વાછડાનું નિર્માણ કરવામાં આવ્યું હતું, તો એ ગંગામાં, એનું નામ આપ્યું હતું ગંગા, બરાબર. એનું નામ પૂછે ક્લોનિંગની મદદથી જન્મેલું વાછડું, બરાબર, તો એનું નામ છે ગંગા. અને કઈ જાતિનું હતું તો કે ગીર ગાયની હતું. થોડાક વન લાઈન ક્વેશ્ચન જોઈ લઈએ. બીઈટી લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડથી કોને સન્માનિત કર્યું છે? બાસ્ટા રાઇમ્સને સન્માનિત કરવામાં આવ્યું છે. WTT કન્ટેનર ટુર્નામેન્ટ એનું આયોજન છે કયા સ્થળે કરવામાં આવ્યું? આ ટ્યુનેશિયામાં થયું હતું. સુતરથા મુખર્જી અને અહિતા મુખર્જી આ બંને ભારતના વ્યક્તિ છે, એને ટાઇટલ જીતેલું છે એટલા માટે અગત્યનું છે. ટેબલ ટેનિસ વર્લ્ડ કપ 2023 એનું આયોજન કયા દેશમાં થશે? આ સાઉથ આફ્રિકાના ડર્બન શહેરમાં થશે. IPAF લાઈફ ટાઈમ અચીવમેન્ટ પુરસ્કારથી કોને સન્માનિત કર્યા છે? પંડિત પૂર્ણદાસ બોલ એમને આ પુરસ્કાર આપવામાં આવ્યો છે. સમાપ્ત કરીએ 6 જુલાઈના કરંટ અફેર. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.